હેલો દોસ્તો, આજના નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે। આજે આપણે વાત કરીશું ક્રેડિટ કાર્ડ વિશે। હું ઘણા ટાઈમથી ક્રેડિટ કાર્ડ યુઝ કરું છું, તો આજની વિડીયોમાં આપણે ક્રેડિટ કાર્ડના 4 પોઈન્ટ વિશે વાત કરીશું। નંબર 1, ક્રેડિટ કાર્ડ શું છે? નંબર 2, ક્રેડિટ કાર્ડ કઈ રીતે એપ્લાય કરવું? નંબર 3, ક્રેડિટ કાર્ડ કઈ રીતના યુઝ કરવું? અને નંબર 4, ક્રેડિટ કાર્ડના ફાયદા અને નુકસાન। હવે દોસ્તો, આપણે વાત કરીશું ક્રેડિટ કાર્ડ શું છે। મારી જોડે એક ડેબિટ કાર્ડ છે અને એક ક્રેડિટ કાર્ડ છે। ડેબિટ કાર્ડ એ આપણી બેંક એકાઉન્ટ જોડે લિંક હોય છે અને ક્રેડિટ કાર્ડ એ આપણી બેંક એકાઉન્ટ જોડે લિંક હોતું નથી। ડેબિટ કાર્ડથી આપણે તેટલા જ પૈસા વાપરી શકીએ જેટલા આપણા બેંક ખાતાની અંદર હોય, અને ક્રેડિટ કાર્ડની અંદર એક લિમિટ હોય છે। દાખલા તરીકે કોઈપણ બેંકને ક્રેડિટ કાર્ડની લિમિટ 20,000થી લઈને 3 લાખ સુધીની લિમિટ હોય છે, અને મારી જોડે HDFCનું ક્રેડિટ કાર્ડ છે। આ ક્રેડિટ કાર્ડની લિમિટ 50,000 રૂપિયા છે, અને આપણે આ ક્રેડિટ કાર્ડની લિમિટને 1 મહિના સુધી વાપરી શકીએ છીએ। હવે આપણે વાત કરીશું ક્રેડિટ કાર્ડ કઈ રીતે એપ્લાય કરવું। ક્રેડિટ કાર્ડ એવા લોકો એપ્લાય કરી શકે કે જેમનું બિઝનેસ એકાઉન્ટ હોય, જે જોબ કરતા હોય, સારી સેલેરી આવતી હોય, અથવા જેમનો સિબિલ સ્કોર સારો હોય। ક્રેડિટ કાર્ડ આપણે 2 રીતે એપ્લાય કરી શકીએ છીએ, એક ઓનલાઈન, બીજું ઓફલાઈન। ઓનલાઈનમાં આપણે કોઈપણ બેંકના વેબસાઇટ પર જઈને એપ્લાય કરી શકીએ છીએ, અને ઓફલાઈનમાં આપણે કોઈપણ બેંકની બ્રાન્ચ પર જઈને એપ્લાય કરી શકીએ છીએ। ક્રેડિટ કાર્ડ એપ્લાય કર્યાના પછી 1 મહિનાની અંદર આપણા પરમેનન્ટ એડ્રેસ પર મોકલી દેવામાં આવે છે। તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલના બટનને દબાવો। હવે આપણે વાત કરીશું ક્રેડિટ કાર્ડ કઈ રીતના યુઝ કરવું। ક્રેડિટ કાર્ડની અંદર એક લિમિટ હોય છે, જે લિમિટને આપણે ભવિષ્યમાં પણ વધારી શકીએ છીએ। ક્રેડિટ કાર્ડથી આપણે ઓનલાઈન શોપિંગ, અથવા કોઈપણને પેમેન્ટ ટ્રાન્સફર કરવું, અથવા ATMથી કેશ પણ ઉપાડી શકીએ છીએ। પણ મારું માનવું છે કે કોઈપણ દિવસ ATMમાંથી કેશ ઉપાડવી નહીં, કારણ કે તેમાં ઘણો બધો ચાર્જ લાગતો હોય છે, જો મિનિમમ ચાર્જ 500 રૂપિયાથી ચાલુ થાય છે। હવે આપણે વાત કરીશું ક્રેડિટ કાર્ડના ફાયદા। કોઈપણ ટાઈમે ઇમરજન્સીમાં પૈસાની જરૂર પડે તો આપણે ક્રેડિટ કાર્ડનો યુઝ કરી શકીએ છીએ, અને તેનું પેમેન્ટ 1 મહિના પછી ભરવાનું હોય છે। ક્રેડિટ કાર્ડથી આપણે ઓનલાઈન શોપિંગ કરી શકીએ છીએ, અને ઓનલાઈન શોપિંગ કરવાથી આપણને રિવોર્ડ મળતા હોય છે, અને તે રિવોર્ડને આપણે રિડીમ પણ કરી શકીએ છીએ। અને ક્રેડિટ કાર્ડ ઉપર આપણને 10થી 20% જેટલું ડિસ્કાઉન્ટ પણ મળતું હોય છે। હવે આપણે વાત કરીશું ક્રેડિટ કાર્ડના નુકસાન વિશે। જો ક્રેડિટ કાર્ડનું બિલ ભરવામાં લેટ થાય તો પેનલ્ટી લાગે છે, અને જો ATMમાંથી કેશ ઉપાડીએ તો વધારે પડતો ચાર્જ લાગે છે, અને જો આપણું કાર્ડ ભવિષ્યમાં ખોવાઈ જાય તો તેને તરત જ બ્લોક કરાવી દેવું, કારણ કે તેના દુરુપયોગ પણ થઈ શકે છે। અને ક્રેડિટ કાર્ડથી વધારાનો ખર્ચો થાય છે, જેવી રીતે કે આપણે જે વસ્તુની જરૂર ના હોય તે વસ્તુ એમ વિચારીને લઈએ છીએ કે તેનું પેમેન્ટ 1 મહિના પછી ભરવાનું છે, તો તેવી રીતના પણ ક્રેડિટ કાર્ડથી વધારાનો ખર્ચો થાય છે। હવે આપણે વાત કરીશું ક્રેડિટ કાર્ડનું બિલ કઈ રીતના આવે છે અને તેનું પેમેન્ટ કઈ રીતના કરવું। તો ક્રેડિટ કાર્ડનું સ્ટેટમેન્ટ આપણા એડ્રેસ પર આવે છે, અને ક્રેડિટ કાર્ડનું બિલ જનરેટ થયાની 20થી 30 દિવસની અંદર તેનું પેમેન્ટ કરવાનું હોય છે। તેમાં એક ડ્યુ ડેટ હોય છે, તે ડ્યુ ડેટની અંદર એક મિનિમમ પેમેન્ટ અને એક ફૂલ પેમેન્ટનો ઓપ્શન હોય છે। જો આપણે મિનિમમ પેમેન્ટ કરીએ તો એમાં આપણને ચાર્જ લાગતો હોય છે, અને જો ફૂલ પેમેન્ટ કરીએ તો એમાં કોઈ પણ પ્રકારનો ચાર્જ લાગતો હોતો નથી। ક્રેડિટ કાર્ડનું પેમેન્ટ આપણે ઓનલાઈન, ઇન્ટરનેટ બેન્કિંગથી, ફોનપે, ગૂગલ પે જેવી એપ્લિકેશનથી પણ ભરી શકીએ છીએ, અથવા ઓફલાઈન બેંકની અંદર જઈને પણ એનું પેમેન્ટ ભરી શકીએ છીએ। તો દોસ્તો, ક્રેડિટ કાર્ડના જેટલા ફાયદા છે તેટલા નુકસાન પણ છે। જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલના બટનને દબાવો, અને આ વિડીયોને જેટલો બને તેટલો શેર કરો અને બીજા ગુજરાતી ભાઈઓ સુધી પહોંચાડો, તો એ પણ આપણી ચેનલ સાથે જોડાઈને નવી ટેકનોલોજીને લગતી માહિતી લઈ શકે। હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં। જય હિન્દ, જય ભારત।